જય હિન્દ મિત્રો, હું મનીષ સિંધી આપ સૌનું સ્વાગત કરું છું આપણા બધાની સહિયારી યુટ્યુબ ચેનલ મનીષ સિંધી ખાતે. રૂફટોપ સોલર પાવર પ્લાન્ટ, વિન્ડ સોલર પોલિસી 2018 અને હવે સૂર્ય શક્તિ કિસાન યોજના, ખેડૂતો માટે એક ખૂબ જ અગત્યની યોજના ગુજરાત સરકાર દ્વારા શરૂ કરવામાં આવી છે. આપણને ખ્યાલ છે કે આપણા ગુજરાતના ભૂતપૂર્વ મુખ્યમંત્રી અને હાલમાં આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ એક સ્વપ્નું જોયું છે કે 2020 સુધીમાં ખેડૂતોની આવક બમણી કરી શકાય, અને એ જ સપનાને પૂર્ણ કરવા માટે ગુજરાત સરકાર દ્વારા એક યોજના શરૂ કરવામાં આવી છે જેનું નામ છે સ્કાય યોજના. હવે તમને એવું થાય કે સ્કાય, જેનું ગુજરાતીમાં મતલબ તો સાહેબ વાદળ થાય ને? ના, અહીં વાદળ નથી, એનું પૂર્ણ નામ આપણને ખબર હોવી જોઈએ, સૂર્ય શક્તિ કિસાન યોજના. હવે આગળ વધુ એ પહેલાં આ વિડીયોનો સ્પેશિયલી ફોર્મેટ મેં ચેન્જ કર્યો છે. પહેલાં તો આખા વિડીયોની અંદર આપણે યોજના સ્કાય યોજના વિશે સંપૂર્ણપણે માહિતી ડિલિવર કરવાનો પ્રયત્ન કરીશ, અને નીચે સેકન્ડ પાર્ટની અંદર આ વિડીયોના અંતમાં આ જ ટોપિકને લગતા મેં પ્રશ્નો બનાવ્યા છે, જે પ્રશ્નોના જવાબ તમારે મને કોમેન્ટ બોક્સમાં લખીને જણાવવાના છે. ફ્રેન્ડ્સ, તો જેટલા પ્રશ્નો છે એને અટેન્ડ કરવાનો પ્રયત્ન કરજો. વિડીયો જોયા પછી મૂક્યા છે એટલે તમને એક નોલેજ આવી જાય કે શું છે ટોપિકની અંદર, અને પછી પ્રશ્ન જેવો સાંભળો મિત્રો, એના પછી તરત જ વિડીયોને પોઝ કરો અને પોતાનો આન્સર ટીક કરો. જ્યારે આવું કરશો ને તો જ તમને યાદ રહેશે કે તમને કેટલું યાદ રહ્યું છે, તમને પોતાનું એનાલિસિસ કરવાનું ખબર પડશે કે મારે કેવી રીતે ટોપિકને સમજવાનો છે. તો ચાલો શરૂ કરીએ છીએ, ટાઈમને વધારે વેસ્ટ ન કરતા અને શરૂઆત કરીએ. સૂર્ય શક્તિ કિસાન યોજના, જેનું ટૂંકું નામ થશે સ્કાય યોજના. 2022 સુધીમાં ખેડૂતોની આવક બમણી કરવાના પ્રધાનમંત્રીશ્રીનો જે સંકલ્પ જે છે એમાં ગુજરાત સરકારનું એક આગવું કદમ છે. ખેડૂતોને સૌર ઉર્જાથી સિંચાઈ અને ખેતીવાડી તેમજ આર્થિક સમૃદ્ધિના નવા દ્વાર ખોલી આપતી એટલી મહત્વપૂર્ણ કિસાન હિતકારી યોજના એટલે સૂર્ય શક્તિ કિસાન યોજના, જેનું ટૂંકા સ્વરૂપ નામ થશે સ્કાયની જાહેરાત કરવામાં આવી છે. હવે જ્યારે આપણે યોજના વિશે જાણીએ છીએ ત્યારે આપણા ઉર્જા મંત્રી કોણ છે ગુજરાતના એ આપણને ખબર હોવી જોઈએ, શ્રી સૌરભભાઈ પટેલ. મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી, નાયબ મુખ્યમંત્રી શ્રી નીતિનભાઈ પટેલ, રાજ્યપાલ ઓબી કોહલી, મુખ્ય સચિવ ડૉક્ટર જેએન સિંહ, મુખ્ય ન્યાયમૂર્તિ કોણ છે આપણા આર સુભાષ રેડ્ડી. કોણ છે? આર સુભાષ રેડ્ડી. તો ચલો, સ્કાય યોજનામાં એ પ્રશ્ન ધ્યાન રાખજો, ખાસ હવે એક પોઈન્ટ ઇમ્પોર્ટન્ટ છે આવનારી પરીક્ષા માટે. સ્કાય યોજનાના પાયલોટ પ્રોજેક્ટ તરીકે રાજ્યના તમામ 33 જિલ્લાઓનું સિલેક્શન અને એની અંદર 137 ફીડરનો સમાવેશ કરવાનો નિર્ણય કર્યો છે ગુજરાત સરકારે. પાયલોટ પ્રોજેક્ટ અંતર્ગત કેટલા ફીડરનો સમાવેશ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે? 137. પોતાના જ ખેતરમાં ખેડૂતો સૌર ઉર્જા ઉત્પાદન સોલર પેનલથી ખેડૂત કરી શકશે. સમગ્ર દેશમાં સૌ પ્રથમ અમલ કરવાનું ગુજરાતને મળશે. ગુજરાતનો કિસાન ખેતી વિષયક વીજ વપરાશ બાદ વધતી સૌર ઉર્જા જે છે એ ગુજરાત સરકારને એટલે સરકારને વેચી તેમાંથી આર્થિક સમૃદ્ધિ પણ મેળવી શકશે. એટલે પોતાની વીજળી કરવાની, પોતાનું કામ કરવાનું, જો વપરાશ થઈ ગયો જો એના પછી જો વીજળી બચે છે તો એ સરકારને વેચીને તેમાંથી આર્થિક નાણાં ઊભા કરી શકે છે. સૂર્ય શક્તિ કિસાન યોજનાની વિગતવાર રૂપરેખા જોઈ લઈએ આપણે. કૃષિ વીજ જોડાણ ધરાવતા જેટલા પણ ખેડૂતો છે કૃષિ વીજ જોડાણ ધરાવતા હોય એમના માટે આ કિસાન હિતકારી યોજના છે. ખેડૂતો શું કરશે તો તેમના ખેતરમાં સૂર્ય શક્તિથી વીજ ઉત્પાદન મેળવવા સોલાર પેનલ આપવામાં આવશે. સ્કાય ફીડર પર અગાઉ કોઈ પણ ખેડૂતે અરજી નોંધણી કરાવેલ હોય અને આ યોજનામાં જોડાવા ઈચ્છે છે તો તેને તત્કાળ ધોરણે વીજ જોડાણ આપવામાં આવશે. શું આપવામાં આવશે? વીજ જોડાણ તેને તાત્કાલિક ધોરણે આપવામાં આવશે. ખેડૂતોની ઓછામાં ઓછી કુલ ખર્ચની ખેડૂતોને વાત કરીએ, ખેડૂતોએ કેટલું આમાં પોતાના પૈસા નાખવાના રહેશે તો જેટલો પણ ખર્ચ થાય છે એના 5% રકમની ભરપાઈ કરવાની રહેશે. પરંતુ વધારે રકમ ભરવી હોય તો એ ભરી શકે છે, કારણ કે જે તે લોન લેવાનો છે લોનમાં તેને ફાયદો થશે.
અને તેના કારણે તેમની આવક પણ વધી શકશે. કેન્દ્ર અને રાજ્ય સરકાર આ યોજનામાં કેટલા ટકા સબસિડી આપશે? તો 60% સબસિડી આપશે. કેટલા સરકાર? કેન્દ્ર અને રાજ્ય સરકાર જે છે 60% રકમ સબસિડી પેટે ચૂકવશે. ખેડૂત વતી રાજ્ય સરકાર જે છે 60% તો ચૂકવશે જ. હવે જો 100% તમારો ખર્ચો છે, 60% કેન્દ્ર અને રાજ્ય સરકાર તમને સબસિડી આપી દીધી, વધે 40%, એમાંથી પણ 35% રકમ જે છે સસ્તા વ્યાજની લોન પેટે મળી જશે ખેડૂતને. એટલે બચ્યા 5%, એટલે 5%નું જ ઇન્વેસ્ટમેન્ટ કરવાનું રહેશે. તો લોનનો સમયગાળો કેટલો રહેશે? તો લોનનો સમયગાળો 7 વર્ષનો રહેશે. જેટલો પણ લોન કરશો તમે, 7 વર્ષ મેક્સિમમ 7 વર્ષમાં તમારે પૂર્ણ કરવાની રહેશે. હવે વાત થાય છે કે 1 હોર્સ પાવર દીઠ કેટલા કિલોવોટની સોલર પેનલ આપવામાં આવશે? તો 1 હોર્સ પાવર દીઠ 1.25 કિલોવોટની, કેટલા? 1.25 કિલોવોટની સોલર પેનલ આપવામાં આવશે. જો તમે 10 હોર્સ પાવરની ગણતરી કરીએ તો કેટલું થશે? 12.5 કિલોવોટની પેનલ અપાશે. પ્રતિ કિલોવોટની સોલર ક્ષમતા મુજબ, પ્રતિ કિલોવોટની સોલર ક્ષમતા મુજબ કેટલા બાય કેટલા ફૂટની જગ્યાની આવશ્યકતા રહેશે? તો 10x10 ફૂટ જગ્યાની આવશ્યકતાની જરૂર પડશે. જો કોઈ ખેડૂત વધારે કિલોવોટ પેનલ, આના કરતાં વધારે પેનલ લગાવવા ઈચ્છતા હોય, મોટું ખેતર હોય, જગ્યા ઘણી બધી હોય, તો તે નિયમોને આધીન રહી મંજૂરી આપવામાં આવશે. પરંતુ સરકારે નિશ્ચિત કરેલ, એટલે કે મેક્સિમમ 10 હોર્સ પાવરની વાત કરીએ છે, તો સરકાર દ્વારા નિશ્ચિત કરવામાં આવેલા પેનલોથી વધારે જો તમે પેનલ લગાવો છો તો એ જેટલી પણ વીજળી ઉત્પન્ન થશે એમાં સરકાર જે છે તમારા જોડેથી જે વીજળી ખરીદશે એ 3.50 પ્રતિ યુનિટના દરથી ખરીદવામાં આવશે, અને તેના પર રાજ્ય સરકારની સબસિડી મળવાપાત્ર રહેશે નહીં. એટલે કે જે વધારે છે એના માટે, જે છે એને તો સબસિડી મળશે, પણ વધારે કરવી હોય તમારે તો એમાં કોઈ પણ પ્રકારની સબસિડી મળશે નહીં. સ્કાય ફીડર દીઠ યોજનામાં જેટલા પણ ખેડૂતો જે જોડાશે એમની એક સમિતિ બનાવવાની રહેશે. સ્કાય ફીડર ઉપર દિવસે 12 કલાક વીજળી મળશે. એટલે કે ખેડૂતો જો આમાં જોડાઈ જાય છે તો એમને 12 કલાક વીજળી મળશે, અને જે ખેડૂતો યોજનામાં નહીં જોડાય તેમને 8 કલાક વીજ પુરવઠો મળતો રહેશે. વીજળીનું જે ઉત્પાદન થશે અને વપરાશ કર્યા પછી જો ખેડૂતો પાસે જેટલા યુનિટ વીજળી બચશે તો એ યુનિટ જે છે ગ્રીડમાં આવે તે યુનિટ દીઠ પહેલાં 7 વર્ષ માટે, યાદ રાખજો, પહેલાં 7 વર્ષ માટે ખેડૂતોને યુનિટ દીઠ 7 રૂપિયા પ્રતિ યુનિટ ખેડૂત જોડેથી ખેડૂતને ચૂકવવામાં આવશે સરકાર દ્વારા. જે પૈકી 3.50 રૂપિયા પ્રતિ યુનિટ કોણ ચૂકવશે? જેટલી પણ વીજ વિતરણ કંપનીઓ છે એ ચૂકવશે, અને બાકીના 3.5 રૂપિયા, એટલે કે 3.50 રૂપિયા પ્રતિ યુનિટ સરકાર ચૂકવશે 1000 યુનિટ પ્રતિ કિલોવોટ પ્રતિ વર્ષની મર્યાદામાં. તો એ પણ અહીંયા લિમિટ મૂકવામાં આવી છે. ખેડૂતને રાજ્ય સરકાર સબસિડી રૂપે ચૂકવાશે, એટલે કે 7 રૂપિયા. અહીંયા ઇમ્પોર્ટન્ટ યાદ રાખવાનું છે, પહેલાં 7 વર્ષ માટે 7 રૂપિયામાં ખરીદશે. આ 7 રૂપિયાના 2 ટુકડા કરીએ એટલે 3.5 રૂપિયા વીજ વિતરણ કંપનીઓ અને 3.5 રૂપિયા સરકાર સબસિડી પેટે ચૂકવશે. આવી કુલ રકમમાંથી ખેડૂતોની લોનનો હપ્તો ભરપાઈ થઈ જશે અને એના પછી જે પૈસા બચશે તે ખેડૂતના બેંક ખાતામાં સીધા જમા કરવામાં આવશે. 7 વર્ષનો લોનનો સમય પૂરો થયા બાદ બાકીના 18 વર્ષ સુધી, એટલે કે અહીંયા ટોટલ કેટલા વર્ષ થયા? 25 વર્ષ. કેટલા થયા? 25 વર્ષ. આ યોજનાનો સમયગાળો કેટલો છે? 25 વર્ષનો છે. 18 વત્તા 7, 7 વર્ષનો લોનનો સમયગાળો પૂરો થયા બાદ બાકીના 18 વર્ષ સુધી ગ્રીડમાં આવતી વીજળીના પ્રતિ યુનિટ માટે ખેડૂતને વીજ વિતરણ કંપની 3.50 પ્રતિ યુનિટ ચૂકવશે, અને 7 વર્ષ પછી જે 3.5 રૂપિયા સરકાર આપતી હતી એ બંધ થઈ જશે. હવે આ યોજનાથી ખેડૂતોને ફાયદો શું થવાનો છે? એક તો તેમને વીજ બિલમાં રાહત મળશે. ગ્રીડમાં વધારાની વીજળી વેચવાથી ખેડૂતને કાયમી આવક પણ મળી જશે. દિવસ દરમિયાન 12 કલાક વીજ પુરવઠો પ્રાપ્ત થશે. લોનની રકમ ભરપાઈ પછી સોલર સિસ્ટમ જે છે સંપૂર્ણપણે માલિકીની થઈ જશે ખેડૂતની. સોલર પેનલનો જે વીમો જે છે એ રાજ્ય સરકાર લેશે. સોલર સિસ્ટમ માટે 7 વર્ષ માટે ગેરંટી તથા મેન્ટેનન્સ જે છે એજન્સી દ્વારા કરાવવામાં આવશે. સોલર પેનલની જગ્યા નીચેની જમીન પર પાક પણ લઈ શકાશે, અને પેનલની ઊંચાઈ વધારી હોય તો પણ ખેડૂત પોતે વધારી શકશે. તો ફ્રેન્ડ્સ, હવે આપણે સંપૂર્ણપણે યોજનાને ટૂંકમાં જોઈ લઈએ, ફટાફટથી રિવાઇઝ કરી લઈએ. સ્કાય યોજનાનું પૂર્ણ નામ સૂર્યશક્તિ કિસાન યોજના. આ યોજના
સોલર પેનલ લગાવવા માટે છે ખેડૂતના પ્લાન્ટની અંદર 60% સબસિડી કેન્દ્ર અને રાજ્ય સરકાર, 35% જે છે સસ્તા વ્યાજ દરે લોન આપવામાં આવશે. પ્રથમ 7 વર્ષ સુધી કેટલા રૂપિયાની વીજળી ખરીદવામાં આવશે? 7 રૂપિયા પ્રતિ યુનિટ 7 રૂપિયામાં ખરીદવામાં આવશે. અને કેટલા કલાક વીજ પુરવઠો પ્રાપ્ત થશે? તો 12 કલાક. અને કેટલા ફીડરનું સિલેક્શન કરવામાં આવ્યું છે પાયલોટ પ્રોજેક્ટના અંતર્ગત? 137. હવે ફ્રેન્ડ્સ, જેમ મેં તમને કીધું હતું એમ વિડીયોની અંદર ટોપ 5 ક્વેશ્ચન તમને આ ટોપિક પરથી મેં બનાવ્યા છે, જે તમારે કોમેન્ટ બોક્સની અંદર આન્સર આપવાના છે. ફ્રેન્ડ્સ, એક વસ્તુ યાદ રાખજો ફ્રેન્ડ્સ, જેટલું તમે આન્સર અને એમાં પ્રયત્ન કરશો ને એટલું તમને જ બેનિફિટ થશે, મને બેનિફિટ નથી થવાનું. એ યાદ રાખજો ફ્રેન્ડ્સ, અટેન્ડ કરશો, પ્રયત્ન કરશો, કોઈ પણ વસ્તુથી ભાગવાનો જ્યારે તમે પ્રયત્ન કરો છો ને ત્યારે તમે નિષ્ફળ થવાનો, નિષ્ફળતાની ચાલ્યું આપણે સીડી આગળ વધવાની છે ફ્રેન્ડ્સ. સીડી ચડવા માટે હું પડી જઈશ અને વાગશે એના કરતાં હું પડીશ અને નહીં પડું, પડી જઈશ ને વાગશે એ ભયથી જો હું સીડી જ નહીં ચડું તો ઉપર ક્યારે નથી પહોંચી શકવાનું. તો રાજ્ય સરકાર, પહેલો પ્રશ્ન તમારા માટે છે, રાજ્ય સરકાર ખેડૂત વતી 35% રકમની કેટલા વર્ષ માટે સસ્તા વ્યાજની લોન આપશે? એટલે કે જે ખેડૂત જે છે, રાજ્ય સરકાર જે છે ખેડૂત માટે જે 35% રકમના રકમ જે છે એને કેટલા વર્ષ માટે સસ્તા વ્યાજની લોન આપશે? 7 વર્ષ, 5 વર્ષ, 6 વર્ષ, 8 વર્ષ? જવાબ તમારે વિડીયો પોઝ કરવાનો છે, કોમેન્ટ બોક્સમાં લખીને જણાવવાનો છે. રાજ્ય સરકાર 25 વર્ષ સુધી, એટલે 18+7, લાભાર્થી ખેડૂત પાસેથી વધારાની વીજળીને ખરીદશે. 7 વર્ષ માટે રૂપિયા ખાલજગ્યા પ્રતિ યુનિટના ભાવ અને પછી બાકીના 18 વર્ષ માટે રૂપિયા ખાલજગ્યા પ્રતિ યુનિટના ભાવે સરકાર વીજળી ખરીદશે. એટલે કે 25 વર્ષ માટે આ યોજના છે સમયગાળો. એમાં પ્રથમ 7 વર્ષ માટે કેટલા રૂપિયે વીજળી ખરીદશે, બીજા 18 વર્ષ માટે કેટલા રૂપિયે વીજળી ખરીદશે એ તમારે સિલેક્ટ કરવાનું છે ખાલજગ્યાની અંદર. તો શું જવાબ આવશે? 7 અને 3.5, 3.5 અને 7, 6 અને 3, 3 અને 6. સોલાર પેનલ માટેના કુલ ખર્ચના માત્ર કેટલા ટકા રકમ ખેડૂતે ભરવાની થશે? 5%, 10%, 7% કે 6%? વિડીયોને પોઝ કરો, પોતાનો આન્સર કોમેન્ટ બોક્સમાં લખો અને પછી જ આગળ વધજો ફ્રેન્ડ્સ. સૂર્ય શક્તિ કિસાન યોજના સ્કાયમાં કેન્દ્ર અને રાજ્ય સરકાર કેટલા ટકા રકમ સબસિડી પેટે ચૂકવશે? સૂર્ય શક્તિ કિસાન યોજનાની વાત કરીએ તો કેન્દ્ર અને રાજ્ય સરકાર કેટલા ટકા રકમ સબસિડી પેટે ચૂકવશે? 60%, 50%, 95% કે 10%? વિડીયોને પોઝ કરો, પોતાનો આન્સર લખો અને પછી વિડીયોને આગળ જોજો. ખેડૂત વતી રાજ્ય સરકાર બાકીની 35% રકમ સસ્તા વ્યાજની લોન પેટે લેશે. લોનનો સમયગાળો કેટલા વર્ષનો રહેશે? 7 વર્ષ, 6 વર્ષ, 3 વર્ષ અને 4 વર્ષ? તો એ જવાબ તમારો કોમેન્ટ બોક્સમાં લખીને તમારે જણાવવાનો છે. આશા રાખું છું જેટલા પણ મારા મિત્રો આ વિડીયો જોશે એ પોતાનો આન્સર કોમેન્ટ બોક્સમાં લખવાનો પ્રયત્ન કરશે ફ્રેન્ડ્સ. જેમ બને એમ પોતાને કોમેન્ટ બોક્સમાં લખવાનો પ્રયત્ન કરજો. ખોટું થઈ જશે તો કંઈ મરી નથી જવાનું. તમે એક વસ્તુ યાદ રાખી લેજો, એ બીક કે ખોટું પડી જશે તો મારું નામ બગડે, ખોટું પડવાથી તમારું નામ નથી બગડવાનું. ખોટું પડશે તો તમને ખ્યાલ આવશે કે અહીંયા ખોટું પડ્યું છે, તો પછી ત્યાંથી નવું શીખવા મળશે ફ્રેન્ડ્સ તમને. થેન્ક યુ ફોર વોચિંગ ધીસ વિડીયો. હા, આગળ આ તો કહેવાનું તો રહી ગયું, તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, આ લાઈક બટનને પ્રેસ કરતા રહેજો. વિનંતી છે, મહેનત કરું છું તો મહેનતનું ફળ પણ તમે આપતા રહો. 1 સેકન્ડ લાગે છે લાઈક કરવા માટે ફ્રેન્ડ્સ, અને એમાં કંજુસાઈ કરો છો તો કદાચ ક્યાંક મને થોડું ખોટું લાગે છે પછી ફ્રેન્ડ્સ. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, વધુમાં વધુ મિત્રો સાથે શેર કરજો, જેથી કરીને આ વિડીયોની માહિતી દરેક વ્યક્તિ સુધી પહોંચી શકે અને દરેક વ્યક્તિને આનો લાભ મળી શકે ફ્રેન્ડ્સ. થેન્ક યુ ફોર વોચિંગ ધીસ વિડીયો એન્ડ હેવ અ નાઇસ ડે.